मेटल शेयर्स ની ચમક આજે વધી. નિફ્ટી મેટલ ઇન્ડેક્સ 3.5% ઉછળ્યો. એપીએલ અપોલો નાલ્કો લગભગ 5 થી 6% તેજી. તો સરકારી બેંક, રિયલ્ટી, આઈટી અને ઓટો શેર્સમાં પણ સારી ખરીદારી સાથેનો કારોબાર. અદાણી ગ્રુપના શેર્સમાં સતત બીજા દિવસે સારી તેજી. લગભગ 11% ઉછાળાની સાથે નિફ્ટીનો ટોપ ગેઇનર બન્યો અદાણી એન્ટરપ્રાઇઝ. ગ્રુપના કેશવાળા તમામ શેર્સમાં 5%ની અપર સર્કિટ. અદાણી પોર્ટ અંબુજામાં પણ સારી તેજી. અને ફેબ્રુઆરીમાં એસ્કોર્ટનું વેચાણ 27.8% વધીને 7,811 યુનિટ પર પહોંચ્યું. તો બજાજ ઓટોના કુલ વેચાણમાં ઘટાડો 11% ઘટીને 2.80 લાખ યુનિટ પર પહોંચ્યું. તો કંપનીના સ્થાનિક વેચાણમાં 36%નો ઉછાળો, એક્સપોર્ટ 38% ડાઉન. તો વીએસટી ટીલર્સના કુલ વેચાણમાં 16.5%નો વધારો. અને ગુડ આફ્ટરનૂન. અને માર્કેટ પર એક વખત આપણે નજર કરી લઈએ તો આજે માર્કેટ સવારથી ઓફકોર્સ એક તેજી સાથે કારોબાર કરી રહ્યું છે. પણ અત્યારે આપણે જોઈએ તો અહીંયા સેન્સેક્સ અને નિફ્ટીમાં પોણા ટકાથી નીચેનો અત્યારે કારોબાર જઈ રહ્યા છે. ટુ બી પ્રિસાઇઝ 62 અને 67 બેઝિસ પોઈન્ટની આપણે તેજી સાથે સેન્સેક્સ અને નિફ્ટીમાં કારોબાર જોઈ રહ્યા છે. સેન્સેક્સમાં એક 360 પોઈન્ટના ઉછાળા સાથે 59,321ના લેવલ. નિફ્ટીમાં 17,416ના લેવલ 112 પોઈન્ટના ઉછાળા સાથે. મિડકેપમાં અત્યારે આપણે 1.25%ની ઉપરની તેજી જોઈ રહ્યા છીએ. નિયરલી 380 પોઈન્ટ સાથે 30,500ના લેવલ્સ અત્યારે આપણે નિફ્ટી મિડકેપમાં જોઈ રહ્યા છીએ. અને સાથે જ બેંક નિફ્ટીમાં 40,584ના લેવલ જોઈ રહ્યા છે. અહીંયા 317 પોઈન્ટની તેજી સાથે કારોબાર જોઈ રહ્યા છે. 0.5%ની ઉપરનો આપણે કારોબાર જોઈ રહ્યા છે. માર્કેટ બ્રેથ જોઈએ તો પોઝિટિવ છે. 2,305 કાઉન્ટર્સમાં અત્યારે આપણે ખરીદી જોઈ રહ્યા છે. વીઝ 568 કાઉન્ટર્સમાં આપણે વેચવાલી જોઈ રહ્યા છે. તો આજે જે એક બ્રોડ જે બે ગેપ છે એ આજે મેન્ટેન કરવામાં માર્કેટ અત્યાર સુધી સક્ષમ રહ્યું છે. ઇન્ડિયા વિક્સ પર એક નજર કરીએ કે ઇન્ડિયા વિક્સ કઈ રીતે પરફોર્મ કરી રહ્યું છે. તો ઇન્ડિયા વિક્સમાં પણ અત્યારે આપણે 5%ના ઘટાડા સાથે 13.33ના લેવલ્સ જોઈ રહ્યા છે. અને આજે મોટાભાગે બધા જ સેક્ટર્સ પાર્ટિસિપેટ થઈ રહ્યા છે. જો ઇન્ડાઇસીસ વાઇઝ જોઈએ પણ એમાં નિફ્ટી મેટલ લીડ કરી રહ્યું છે. નિયરલી 3.25%ના વધારા સાથે અત્યારે નિફ્ટી મેટલમાં કારોબાર ચાલી રહ્યો છે. નિફ્ટી પીએસયુ બેંક પણ 2.25%ની ઉપરની તેજી આપી રહ્યું છે. અને સાથે જ નિફ્ટી પ્રાઇવેટ બેંક તરફથી પણ અને મિડકેપ તરફથી પણ આપણને સારો એવો સપોર્ટ મળી રહ્યો છે. સાથે જ આઈટી પણ એક સપોર્ટ ઝોનમાં આવી ગયો છે. 1.25%ની એક સપોર્ટ ઝોનમાં છે અને સારી એવી તેજી આપી રહ્યું છે માર્કેટને. નિફ્ટી મીડિયા પણ 1%ની ઉપરની તેજી આપી રહ્યું છે. તો મોટા ભાગે બધા જ આપણે જોઈ રહ્યા છીએ કે એક સારો કારોબાર આપણે આજે માર્કેટમાં જોઈ રહ્યા છીએ. સ્ટોક સ્પેસિફિક એક નજર કરી લઈએ તો સ્ટોક સ્પેસિફિક જોઈએ તો અદાણી એન્ટરપ્રાઇઝીસમાં આજે પણ બીજો દિવસ એવું સેશન જોઈ રહ્યા છે કે એક ખરીદી ચાલી રહી છે. અને અત્યારે જોઈએ તો 0.5%ની તેજી સાથે આ કાઉન્ટરમાં ખરીદી ચાલી રહી છે. હિન્ડાલ્કો બીજો કાઉન્ટર છે જેમાં 3.25%ની તેજી આપણે જોઈ રહ્યા છીએ. એક્સિસ બેંક 2.25%ની ઉપરની તેજી. ટેક મહિન્દ્ર, ટીસીએસ, એસબીઆઈ, એચસીએલ ટેક, બજાજ ઓટો આ બધા જ 1.5% થી 2.5%ની રેન્જમાં એક તેજી આપી રહ્યા છે. જે થોડી દબાણ આવી રહ્યું છે એ આજે બ્રિટાનિયાથી આવી રહ્યું છે. 2%ની ઉપરનું દબાણ બ્રિટાનિયા બનાવી રહ્યો છે. પાવર ગ્રીડ, એસબીઆઈ લાઈફ, સિપ્લા, એચડીએફસી લાઈફ, એચયુએલ જેવા કાઉન્ટર્સ આજે થોડું એક દબાણ આપી રહ્યા છે. તો એફએમસીજી સેક્ટરથી આજે આપણને એટલો સારો સપોર્ટ મળતો નથી દેખાઈ રહ્યો. પણ ગરમી વધી રહી છે અને સાથે જ આપણે જોઈ રહ્યા છીએ કે એમાં એસીઝ એર કન્ડિશનર કંપનીઝની ડિમાન્ડ વધતી દેખાઈ રહી છે. અને જ્યારથી 2 દિવસથી આપણે એમાં 2-3 દિવસથી આપણે એમાં સારું એવી તેજી જોઈ રહ્યા છીએ. અને એમાંથી એક કંપની છે બ્લુ સ્ટાર. અને બ્લુ સ્ટારના આપણે નંબર્સ તો એક સારા આવતા જોયા જ છે. પણ બ્લू स्टार एमडी बी त्यागराजन अपनी साथे जुड़ाई गया है. सर बहुत स्वागत है आपका. और पहले तो हमें बताएं कि जैसे हवामान विभाग ने जो प्रेडिक्शन किया है कि आगे जाके बहुत समर एक हार्श हो सकता है, कैसे देख रहे हैं आप? सीजन डिमांड अभी कैसे चल रही है, एक्सपेक्टेशंस क्या है और आपकी इन्वेंट्रीज लेवल्स अभी क्या है? It's a pleasure interacting with you. Yes, the weather forecast indicates that the summer has advanced.
So one will wait for March second half for the sales to pick up. But now we are seeing the demand beginning to pick up. Now, the which will mean that perhaps it is going to peak in March and April first half. This trend is continuing. If you look at some 25 years ago, the peak used to be May, last week, June beginning. It started moving towards, and last year we saw April itself as a peak. Now it seems to be March last week, April first half, maybe the peak. That's what I see. But having said that, irrespective of when the summer is setting in and when the summer is going to end, given the penetration levels in the room air conditioners category, I think the growth will continue. We have grown for 5 consecutive quarters. I think we will do well in Q4. And my own estimate is the summer season should witness a growth of 25 to 30% for Blue Star. That's what we are aiming for. Sir, whether harsh summer or summer, these are high months for you. But what is your stock level currently, and what are the expectations for the growth across the segments? From a market share of around 13.25%, we have to keep growing to 15% market share by FY25. That has been our goal. Now, if we want to grow the market share at this rate, we need to address all the segments. Now, in India, 95% of the buyers are first-time buyers, and 65% of the sales is coming from Tier 3, 4, 5 markets. Close to 50% is consumer finance-related purchases. So the aspirational middle class is driving the growth. And in the country, if I were to segment, you need to be having certain premium products, certain affordable premium products, certain affordable products. So for the first time, Blue Star has also entered affordable category. Now, we have a beginning point of 29,990 onwards. The products are available at every price point, including Wi-Fi ready, future ready, so on and so forth. And we would like to compete in all segments and improve our market share in terms of the positioning of the product. We would like to grow our market share, whether it is a modern trade, whether it is regular retail, or whether it is e-commerce. You cannot leave anyone out in your growth strategy. Now, B2C, I am talking about. Now, we are a player in institutional segment as well. Traditionally, we are market leader there in for the B2B segment, serving the same product, room air conditioners. So therefore, this particular product category is, while it is seasonal, it is also a highly competitive one, and we have succeeded so far. The preparations are on to again leap forward to a different league altogether. Say, for example, this year, 80 lakh will be the market size. Our volumes will be around 8 lakh numbers. And next year, we expect 10 million. For the first time, room air conditioners market will touch. We would like to do 1 million in FY24. So that's the direction we have taken. So we are trying to play in all segments. But your room AC market share has improved marginally in past 3 years. Earlier, you told us your target to reach market share of around 13.75% by end of FY23. What are you incrementally doing today to scale up your market share? See, so far we have achieved 13.5. So you have to see this particular quarter, I think we may be there between 13.5 to 13.75. As a company, we would like to deliver profits and at the same time also achieve the market share. So it has to be a profitable growth. And if you look at it, segment 2 margins improved to 7.4% in Q3. And we would like it to be, we should close the year anywhere between 8 to 8.5%.
So it is a question of what are the margins and what should be our margin share goal. It entirely depends on how the market opens up. So one thing is clear. The market is going to open up because of early onset of summer. And supply chain is fine. And you see some kind of stability in terms of commodity prices or exchange rates. And the Sri City factory is operational now. And therefore, there is a possibility that we'll end up with 13.75. But really, I'm not worried about whether it's 13.5 or 13.75. End goal is it has to be 15% by FY25. And we should deliver 8 to 8.5% operating margin. This is the direction we will pursue. Summer season, especially for your industry, is a seller's market. Any possible price hikes in March and April 2023? As of now, we are not thinking in those lines. Perhaps we have to review in April first week, depending on how the market is. It's not our decision alone. How the competition is going to be pricing it and what is the demand, and we will take a call. But as of now, we are not looking at any price increase because we have understood that if the buyer profile is like this, you need to make the product affordable. There is no point in increasing the prices, and then the market is not going to grow. I think it is at a good level now, and the focus is how we can improve the margins. That's good to know, sir. On that note, thank you so much for joining with us and sharing your views too. And all the very best. અને સાથે જ બ્લુ સ્ટારના કાઉન્ટર પર આજે નજર કરી લો 1443ના લેવલ પર આ કાઉન્ટર ચાલી રહ્યો છે 0.5% તેજી સાથે અત્યારે કાઉન્ટર બ્લુ સ્ટાર ટ્રેડ થઈ રહ્યો છે પણ સાથે જ હવે લઈશું એક બ્રેક પણ બ્રેક બાદ malkansview.comના મીકના મલકાન આપણી સાથે જોડાશે જોડાયા રહેજો અમારી સાથે બ્રેક બાદ આપનું સ્વાગત છે ને એઝ પ્રોમિસ malkansview.comના મેઘના મલકાન આપણી સાથે જોડાઈ ગયા છે ને મેઘના વેરી ગુડ આફ્ટરનૂન અને ગુડ ટુ સી યુ આફ્ટર અ લોંગ ટાઈમ પણ કઈ રીતે તમે માર્કેટ જોઈ રહ્યા છો આઈ થિંક આજે તમે આવ્યા છે ને માર્કેટ ઇઝ ઇન ગ્રીન પણ કયા લેવલ્સ પર આપણે ધ્યાન રાખવાનું રહેશે કયા એવા સસ્ટેનેબલ તમે લેવલ્સ જોઈ રહ્યા છો જે મેન્ટેન કરી શકાય અનધર રિવર્સ રેલી માટે Very good afternoon, and thank you so much for having me over. આપણે જે માર્કેટમાં જોઈ રહ્યા છે જે મૂવમેન્ટ સૌથી પહેલા તો નિફ્ટીની વાત કરીએ નિફ્ટીની આપણે જોઈએ તો લાસ્ટ વીક વી હેડ અ વેરી વોલેટાઇલ કેન્ડલ અને લાસ્ટ 3-4 વીકથી આપણે જોઈએ છે તો ધ મૂવમેન્ટ હેઝ બીન એક મોટી કેન્ડલસ્ટિક પેટર્ન આવે છે પછી પાછું રિસ્ટ્રિક્શન થાય છે અને પછી વળી પાછું મૂવમેન્ટ રેન્જની બહાર જાય છે બ્રોડલી મને લાગે છે કે નિફ્ટી 70,350 to 70,400ની જે રેન્જ છે I think that seems to be a comfortable range. Our range માં broadly Nifty sustain કરી શકે એવું લાગે છે. I do not see huge much movement happening. પણ ઉપરમાં મને લાગે છે કે 18,000નો એક સારો સપોર્ટ છે. એની ઉપર જવા માટે એક સારું ઇમ્પેટસ જોશે એક સારી positive
kind of news that will really push Nifty above this level એવું મને લાગે છે. So as of now 17,400 થી 18,000 ના લેવલ સુધી રમી શકે નિફ્ટી એવું મને લાગે છે. નિફ્ટી કેવો લાગે? સોરી, બેંક નિફ્ટી કેવો લાગે તમને? So Bank Nifty ની વાત કરું, that Bank Nifty is definitely better than Nifty thanks to the PSU banks, especially a couple of PSU banks જે પુશ કરે છે Bank Nifty ને. નીચેમાં સારો એ સપોર્ટ દેખાય છે 40,000 ના, અને ઉપરમાં મને સ્પેસ વધારે લાગે છે 40,000 42,000 સુધીની. સો આઈ થિંક કે that is something જે વધારે આપણને પોઝિટિવ ઓલું આપી શકે. ઓપ્શન્સ will play better in Bank Nifty. તો મને લાગે છે Bank Nifty has a better view than Nifty. તો બેંક નિફ્ટીનું એક બેટર સ્ટ્રક્ચર છે નિફ્ટી કરતાં, પણ જે સસ્ટેનેબલ રેન્જ છે 17,300થી 17,400, અને એક પોઝિટિવ જો ન્યૂઝ આવી જાય તો 18,000 સુધીની પણ આપણે જઈ શકીએ છીએ. એ સપોર્ટ લેવલ્સ બની શકે છે, પણ એના માટે આપણે એક પોઝિટિવ ન્યૂઝ માટે વેઇટ કરવું પડશે. પણ સાથે જ આગળ વધીએ, અને આજે મેટલ સેક્ટર જે છે લીડ કરી રહ્યો છે ઇન્ડાઇસીસ વાઇઝ. કઈ રીતે તમે જોઈ રહ્યા છો મેટલ ઇન્ડાઇસને? So metal index પર આપણે જોવા જોઈએ તો broadly it has been overall it has been sideways. મેઘના, આઈ થિંક મ્યુટ થઈ ગયું છે, અનમ્યુટ કરવું પડશે તમારે. Hello, હવે સંભળાઈ શકે છે. જી, કેરી ઓન. broadly જોવા જોઈએ તો middle sector, the entire sector is broadly sideways. પણ there's particular stock, એક સ્ટોક જે જોઈએ જેમાં risk reward ratio બરાબર બેસી રહ્યો છે, એ સ્ટોક છે સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા. સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એનો ચાર્ટ સારો લાગી રહ્યો છે. રિસ્ક રિવોર્ડ રેશિયો પ્રમાણે the stock is at a low risk and reward is quite high. આપણે જોવા જઈએ તો ઉપરમાં 95 નું લેવલ અગર ક્રોસ કરે તો ઉપરમાં 108 સુધીની જગા દેખાઈ રહી છે. તો આઈ થિંક સેલ એક સારું બેટ બની શકે છે મેટલ સેક્ટર. ઓકે, તો સેલ એક સારું બેટ બની શકે છે. નેક્સ્ટ આપણે જોઈએ કે પહેલો સવાલ લઈ લઈએ જે હિમાંશુ પટેલનો આવ્યો છે. અદાની ટોટલ ગેસમાં એમને ફ્રેશ એન્ટ્રી કરવી છે તો અત્યારના લેવલથી કરી શકાય 6 મહિના માટે. અને ઓવરઓલ જો અદાની ગ્રુપના કાઉન્ટર્સ પર જોવું હોય, અને અત્યારે 2 દિવસથી આપણે જોઈ રહ્યા છીએ કે થોડીક અદાની એન્ટરપ્રાઇઝીસમાં એટલીસ્ટ આપણે એક પોઝિટિવનેસ જોઈ રહ્યા છીએ. જે કેશ માર્કેટમાં જે કાઉન્ટર્સ છે એમાં ઓફકોર્સ આપણે અપર સર્કિટ આવતા જોઈએ છે, પણ કયા એવા કાઉન્ટર્સ તમે ચૂઝ કરશો જેમાં અત્યારે એન્ટર થઈ શકાય? Broadly જોવા જઈએ તો all of them have been tagging the lower band of Bollinger Band, which means કે negative volatility તરફ tag કરી રહ્યા છે. તો અડાની એન્ટરપ્રાઇઝમાં આપણે જોયું તો ગ્રીન કેન્ડલસ્ટિક પેટર્ન દેખાઈ રહી છે, લાસ્ટ વીકની સારી રિકવરી દેખાઈ રહી છે. બટ એન્ટરિંગ ધી સ્ટોક્સ વુડ બી કે આપણે નાની રેલી માટે એન્ટર કરી રહ્યા છે, which is a very short term rally. અને એ રેલી ક્વાઇટ વોલેટાઇલ હોય, it can prove to be very volatile. તો મારું માનવું છે કે થોડા સમય માટે જ્યાં સુધી સેટલ ન થઈ જાય સ્ટોક્સ, ત્યાં સુધી આ સ્ટોક્સમાં દૂર રહેવું એડવાઇસ કરું છું, બોથ ફ્રોમ ઇન્વેસ્ટિંગ એન્ડ ટ્રેડિંગ પોઈન્ટ ઓફ વ્યૂ. ઇન્વેસ્ટિંગ પોઈન્ટ ઓફ વ્યૂ એની માટે કારણ કે વેલ્યુ ઇઝ ક્વાઇટ ઇરોડેડ રાઇટ નાઉ એન્ડ યુ ડોન્ટ નો ધ રિયલ વેલ્યુ કયા ઓલા પર આવી શકશે. અને ટ્રેડિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી કે જે શોર્ટ ટર્મની રેલીમાં આપણે જે કરી રહ્યા છે એ રિવોર્ડ સામે તમારો રિસ્ક ક્વાઇટ હાઈ છે આ ટાઈમે બીકોઝ ઓફ ધ વોલેટિલિટી. તો આઈ થિંક થોડા ટાઈમથી રિફ્રેન કરવું જોઈએ આ સ્ટોક્સમાં, ટ્રેડ કાં તો ઇન્વેસ્ટ. ઇન્ક્લુડિંગ અદાની ટોટલ ગેસ? યસ, both, all of them. ઓકે, તો હમણાં વેઇટ એન્ડ વોચ પર તમે હિમાંશુભાઈ અદાની ટોટલ ગેસમાં તમારી એન્ટ્રી રાખી શકો છો. નેક્સ્ટ આજે આપણે જોઈએ તો રેન ઇન્ડસ્ટ્રીના કાઉન્ટર પર એક નજર કરવી જોઈએ, જ્યાં એક સારી આપણે અપમૂવ જોઈ રહ્યા છે. કેવા લાગે ચાર્ટ્સ? એમાં મને કંઈ ખાસ મુવમેન્ટ દેખાઈ નથી રહી. બ્રોડલી જોવા જઈએ તો ધ મોમેન્ટમ સીમ્સ ટુ બી સાઇડવેઝ અને વોલ્યુમ ઇઝ ક્વાઇટ ડ્રાય. તો મને લાગે છે કે એઝ ઓફ નાઉ વી કુડ અવોઇડ ધીસ સેક્ટર. ઓકે, તો વોલ્યુમ ઇઝ ક્વાઇટ ડ્રાય, અત્યારે આ અવોઇડ કરી શકીએ છીએ. ઓલ્ધો આજે આપણે 9.5% આ કાઉન્ટરમાં તેજી જોઈ રહ્યા છે. પણ અત્યારે મારે એક બ્રેક લઈ લેવો પડશે, તો બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયા રહીશું.
પછી આપનું સ્વાગત છે અને મેઘના અર્લિયર ઓન તમે બ્લુ સ્ટારના મેનેજમેન્ટને સાંભળ્યું અને આજે જો અગર સિમ્ફનીના કાઉન્ટરને પણ જોઈએ તો 52 વીક્સ હાઈ બનાવ્યું છે. કઈ રીતના આ એરિયામાં તમે ધ્યાન રાખશો, કોઈ ઇન્વેસ્ટમેન્ટની તક એસી મેન્યુફેક્ચરર્સમાં? મને લાગે છે સિમ્ફનીનો ચાર્ટ તો ચાર્ટ લુક્સ ક્વાઇટ ઇન્ટરેસ્ટિંગ. દો હમણાં એક મોટી રેલી આપણને જોવા મળી રહી છે અને આઈ થિંક ધીસ મે નોટ બી ધ રાઇટ ટાઈમ ટુ એન્ટર દો. પણ મને લાગે છે કે પહેલાનો આપણે હાઈ જોવા જઈએ તો 1200 જે લેવલ છે એ લેવલ પર પ્રોસીડ થઈ રહ્યું છે. આઈ વુડ વેઇટ ફોર ધ સ્ટોક પ્રાઇસ ટુ કન્સોલિડેટ એ લેવલ પર અને એની ઉપર સસ્ટેન થાય તો આઈ થિંક એક સારી પેટર્ન બ્રેકઆઉટ દેખાઈ રહી છે અને મોમેન્ટમ ઇઝ ઓલરેડી ઇન ધ બુલિશ ઝોન. વોલ્યુમ સારું બિલ્ટઅપ થતો હોય દેખાય છે. તો મને લાગે છે એક સારી ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટી હોઈ શકે છે ફ્રોમ અ મીડિયમ ટર્મ પર્સપેક્ટિવ. અગર પ્રાઇસ 1200 પર સસ્ટેન થાય તો. તો 1200માં સસ્ટેન થાય તો તમે સિમ્ફની તરફ એક મિડ ટર્મ માટે આ કાઉન્ટર જોઈ શકીએ છીએ. નેક્સ્ટ સવાલ વોટ્સએપ દ્વારા આવી રહ્યો છે. મનીષ પારેખ અમદાવાદનો થી ભેલના કાઉન્ટર પર BHELના કાઉન્ટર પર 3000 કાઉન્ટર્સ છે, 73 રૂપિયાની એમની ખરીદી છે. કેવા લાગે ચાર્ટ્સ? અહીંયા પણ આપણે ખાસ થોડા સમયથી આપણે એક સારી એવી મૂવમેન્ટ જોઈ રહ્યા છીએ. યસ ડેફિનેટલી. ઇનફેક્ટ જ્યાં સપોર્ટ લીધો છે BHLના કાઉન્ટરે, દેટ્સ અ ગ્રેટ સપોર્ટ ટેકનિકલી. એક સારો સ્ટ્રોંગ ટેકનિકલ સપોર્ટ છે. ઇનફેક્ટ મલ્ટિપલ ક્લસ્ટર ઓફ સપોર્ટ્સ આવી રહ્યા છે અને તો મોમેન્ટમ થોડા સમય સુધી સાઇડવેઝ છે પણ ઉપરમાં મને લાગે છે કે રિસ્ક હમણાંથી લીધું તો ઉપરના રિવોર્ડમાં ઉપર 84 લેવલ સુધીની જગા દેખાય છે, વિચ આઈ થિંક ઇઝ અ પ્રીટી ગુડ રિસ્ક રિવોર્ડ રેશિયો. તો મને લાગે છે કે ધીસ કુડ બી અ ગુડ બાય ફ્રોમ શોર્ટ કે મીડિયમ ટર્મ પર્સપેક્ટિવથી એક સારો ટ્રેડ બની શકે છે. ઓકે, તો BHEL પર એક નજર રાખવી જોઈએ. નેક્સ્ટ આપણે જોઈએ તો જે બીજા 2-3 કાઉન્ટર્સ છે, ગુજરાત પીપાવાવ હોય, ઇક્વિટાઝ બેંક હોય, એમાં પણ આપણે એક 52 વીક્સ હાઈ બનતા જોઈ રહ્યા છે. આ બે કાઉન્ટર્સમાં તમને કોઈ મુવમેન્ટ દેખાઈ રહી છે? Equitas Bank को better prefer કરીશ આ બે કાઉન્ટર કરતા. If you ask me, the reason is કે first of all is the momentum strong છે. મંથલી ચાર્ટમાં ઉપરના વોલેટિલિટી બેન્ડને ટેગ કરે છે, which is a very good sign. તો having said that, મારું માનવું છે કે કરન્ટલી રિસ્ક રિવોર્ડ રેશિયો ડેફિનેટલી નથી બેસી રહ્યો, પણ નીચેમાં રિટ્રેસમેન્ટમાં આવે તો 65 ના સ્ટોપ લોસથી એક સારો ટ્રેડ બેસી શકે છે, બીકોઝ દેટ્સ કાઇન્ડ ઓફ ચેન્જ ઇન પોલારિટી. પ્રીવિયસ જે રેઝિસ્ટન્સ છે હવે સપોર્ટની જેમ એક્ટ કરી શકે છે. તો મને લાગે 65 ના સ્ટોપ લોસથી આ કાઉન્ટર ઘટાડી લઈ શકાય. સાથે જે નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે એના પર નજર કરીએ તો મેહુલનો રાજકોટથી આવ્યો છે. એસના કાઉન્ટર પર 1500 ક્વોન્ટિટી છે, 360 રૂપિયામાં એમને ખરીદી કરી છે અને 6 થી 8 મહિનાનો શું વ્યૂ બની શકે? 6 થી 8 મહિના માટે વ્યૂ જોઈએ તો અમને એક સ્ટોપ લોસ સાથે હોલ્ડ કરવાની સલાહ આપીશ, બીકોઝ સ્ટોક એક સારા સપોર્ટ પર છે બટ મોમેન્ટમ હેઝ મેડ ધ આપણે કહીએ ને કે એક ટ્રાય કરી છે મોમેન્ટમ ટુ ગેટ ઇન ધ બુલિશ ઝોન, વિચ ઇઝ વેરી ગુડ. એન્ડ આફ્ટર અ લોંગ ટાઈમ થોડો સમય સુધી કન્સોલિડેટેડ હતો સ્ટોક, એની ઉપર બિલ્ડઅપ કરીને ટ્રાય કરી છે. સ્ટોક ઇઝ સ્ટ્રગલિંગ ટુ હોલ્ડ દેટ લેવલ. મને લાગે છે this સપોર્ટ કુડ રિયલી વર્ક. સ્ટ્રોંગ સપોર્ટ દેખાઈ રહ્યો છે. હું એમને સલાહ આપીશ હોલ્ડ કરી શકે છે 6 to 8 મંથ્સના પર્સપેક્ટિવથી. એક નીચેમાં સ્ટોપ લોસ જરૂર રાખો 320ના લેવલનો. 320 થી નીચે વીકલી ક્લોઝ આવે તો એક્ઝિટ કરી શકે છે એમની પોઝિશન. તો 320થી નીચે જાય છે તો એક્ઝિટ થવાની તમને સલાહ મળી રહી છે. પણ એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. તો મેઘના, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ? જે સ્ટોક્સ ડિસ્કસ કર્યા છે મારી પર્સનલ પોઝિશન નથી, પણ મારા ઇન્સ્ટિટ્યૂટના સ્ટુડન્ટની પોઝિશન હોઈ શકે છે. જી મેઘના, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. અને સાથે જ મને પણ આપશો રજા. પણ જોડાયા રહેજો CNBC બજાર સાથે, કારણ કે ચાંદની લઈને આવશે ફાયદાથી ફાયદો. નમસ્કાર.